તો કેનનું છોટું તૂટી ગયું. મિત્રો હું કામનો કેવો રહ્યો, થોડીક વારમાં બધી હે ને વેરું નાખી દીધી. જો અહીંથી ઢગલો હતો ને અહીં હે ને ડંગણા રાખીને ખડકી દીધું. તો લાઈટ ચલી ગઈ છે. તો હવે હે ને પાછી લાઈટ આવી છે ને ત્યાં આવતું પાણી વારવા. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો તમને ખબર જ છે કે આપણે કંઈક કામ હોય ને તો જ સવારમાં વહેલા ઉઠાડે. તો આજે ને મારા બાપાએ કહી દીધું ઘરની પડખે હે ને વેરુનો ઢગલો હતો ને એ કે ફટાફટ હારી ને પડખે હે ને બીજો ઢગલો કરી નાખ, ત્યાંથી હાર નાખ. તો આપણે હે ને ફટાફટ કામ કરવા મંડાઈ જાય. તો તમે ને બ્લોગ જોતા રહેજો, મજા આવી જશે. જો વેરુનો ઢગલો હે ને એને હારીને આપણે નાખી દેવાનું છે. પાવડો ને લઈ આવ્યા હે બધા સાધન. તો કામ કરવા મંડાઈ જાય. મિત્રો હું કામનો કેવો રહ્યો, થોડીક વારમાં બધી હે ને વેરું નાખી દીધી. જો અહીંથી ઢગલો હતો ને અહીં હે ને ડંગણા રાખીને ખડકી દીધું ને અહીંયા પારી કરી દીધી. ઓલી સીપર રાખીને બેસવાનું. નવરા હોય ને તો અહીંયા બેસી જવાનું. મેં વરસાદ થતો નથી, વરસાદ ના થાય ત્યાં સુધી આરામ જ છે એટલે અહીંયા આરામથી જો બેસવાનું. અહીંયા ગોઠવી દીધું. અહીંયા બાકી બધું ચોખ્ખું કરી નાખ્યું છે પહેલાંથી કામનો તો શું. મિત્રો આપણે હે ને વેરું ત્યાં બધી હે ને ફેરવી નાખીએ. તો પછી હે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયો, કપડાં બદલાવીને. તો મિત્રો હજી હે ને નવરો બેઠો હતો ને જરીક વાર ત્યાં તો ઓર્ડર આવી ગયો કે હે ને બધા ફૂલઝાડ પાઈ દે. તો આપણે હે ને ડોલ લઈને નીકળી ગયા હે. તો બધા ફૂલઝાડ હે ને ફટાફટ પાઈ દે. તો કલેજા ઝાડવા તો આપણે હે ને બધા પાઈ દીધા છે. તો કેદી આવે વરસાદ, કેદી આવે છે કંઈ ખબર હોય તો કે ને વાવણા હજી થયા નથી, એમને રખડી હે ત્યાં સુધી ને બધું પાઈ દીધા છે. એમ તો કંઈ વાંધો નથી પણ વરસાદનું કંઈ છે નહીં. લોકો પવન હુહવાટા બોલે છે. અટાણા જો ઓછારી ઊભો હોય જો આમ જે બાયણે જાઉં તો પવન થાય, પવન જ નીકળી પડ્યો કે વરસાદનું નામો નિશાન નથી. એટલે હવે હે ને આંબા કાકાને કંઈક આગાહી દો, કંઈક વરસાદ થાય, ખેડૂતોને કંઈક છે ને ફાયદો થાય. બાકી આમનામ પવન દિયો તો આમાં શું કરવાનું દઈએ, આમાં વાવણા કેમ કરવા. તો મિત્રો હવે આપણે છે ને નવરા થઈ ગયા, કંઈ કામ નથી તો ટાઈમ નથી જતો. હમણાં જાય બેસવા કાં આપણે પૈપી કોક બેઠો દાયરો બધો તો ત્યાં બે ગયો કનોડા ટાંકા ઠારા નીકળી જાવ તો એમના જાય બેસતા આવી. તો હવે હે ને ચાલો તો જઈ. હું નવરો હતો ને ત્યારે હાઈકોર્ટનો ઓર્ડર આવી ગયો કે ગુંદરી પાતો આવજા. તો આપણે હે ને ગુંદરી પાવા આવી ગયા ને જો ગુંદરી કવડી થઈ ગઈ. બાકી ઓળખે સુફર નાખ્યું પછી કેટલી વધી. તો આપણે હે ને ફટાફટ પાણી વાળ લઈ પછી નવરા જ છે. આમાં પાણી વાળવામાં શું વાર લાગશે, અડધી કલાક થાય. તો હાલો ફટાફટ વાળ લઈ. લાઈટ ચલી ગઈ છે. તો હવે ને પાછી લાઈટ આવી છે ને ત્યાં આવ્યું પાણી વારવા. કારણ લાઈટ વહી ગઈ છે. બે કિયારા જ પવાણા છે, બાકી લાઈટ વહી ગઈ છે. તો હાલો હવે જાય. વારવાનું તો રહ્યું કેમ કે લાઈટ નહીં આવે 6 વાગ્યા સુધી. કાફે એમ કહે ગામમાં હે ને તાર બદલાવે ને તે 6 વાગ્યા સુધી લાઈટ નહીં આવે. એટલે 2 કિયારા પીયા, બાકી બધું રહ્યું. હવે હાય હવે કાં હાંજી પાઈ લે હું કાં કાલ પાઈ લે હું. લાઈટ રહેતી નથી ને એટલે હું નાવા વયો ગયો તો પાછો આવી ગયો. ગુંદરી છે ને આપણી હુકાઈ છે, પાવાની ઉતામરે છે ને લાઇટે રહેતી નથી. પવન એટલો છે ને લાઇટ છે ને આવજાવ કરે, ઝાટકા જ મારે. જો આ 2 કેરા પી ગયા ને આમ ચોખ્ખા દેખાય છે. તો લાઇટ આવે ને લાઇટની વાઇટ જોઈએ છે શું થાય હવે લાઇટ આવે કે ના આવે. ઝાટકા જ મારે પવન એટલો. પૂજી જોઈએ ગાડીમાં કેન ટીંગાડીને વયા ગયા છે. તો આપણે છે ને ભરવા જવું છે દૂધ આવે સર્વિસ કરી લે પેલા છે ને આપણે ફટાફટ છે ને દૂધ ભરતા આવી. ગાડીમાં છે ને કેન ટીંગાડે ત્યારે જ પડ્યું. તો હાલો છે ને ફટાફટ કામ કરી નાખે. તો મિત્રો હું નીકળી ગયો છું અત્યારે. તો હવે છે ને ફટાફટ દૂધ દેતો આવું. તો જો દૂધ ભરાઈ ગયું હોય. આલુ મામા બેઠા. સારું હે ને આલુ મામા? દૂધ ભરાઈ ગયું પણ કેન લઈને ઉપડી જાય. ઉપર જતો હતો ને તાતા જવતા ખટારો આવી ગયો લેલનિયો આટલા ટાયર વાળું. તો મિત્રો હું તમને એક વાત કહું, કોઈને કયો નહીં તો કહું. મારા બાપાને તો કહેતા જ નહીં. આજે હું દૂધ દેવા ગયો ને તો એ કેનનું છોટું તૂટી ગયું. હવે એ કેનનું છોટું હે ને મારા બાપા જોઈ જાય ને એ છોટે હે ને તમારે પૂજા ઉતારે ને પેલા હે ને કંઈક જુગાડ કરી બીજું છોટું હે ને બાંધી દઉં. કેનનું છોટું હે ને ફટાફટ બાંધી દઉં. તો હે ને છોટું હાંધી લીધું હોય તો તમને બતાડી દઉં. જો આ હે ને આ બાંધી દઉં. અહીંથી તૂટી ગયું હતું. એક કોરતા હું મેં તૂટેલ હતું, પાંચ બીજી કોર તૂટી ગયું. આ હે ને બીજું રાંઠું બાંધી દીધું હે. જો થઈ ગયો ને દેશી જુગાડ. આપણે ઇન્ડિયા વાળા તો પહેલેથી જુગાડું માણા રહ્યા. આજના વ્લોગમાં એટલું જ. મળીએ કાલે નવા વ્લોગમાં. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ